नमस्कार स्टूडेंट्स, वेलकम अगेन टू एसेंशियल इलेक्ट्रिकल्स। लास्ट लेक्चर में जेम आपणे वात करी हती कि आपणा सिस्टमना वोल्टेज अने पावर फेक्टरनी कंडक्टरना वॉल्यूम उपर, ट्रांसमिशन एफिशियंसी उपर अने पर्सेंटेज वोल्टेज ड्रॉप उपर शू इफेक्ट पड़े छे, ए ज फंडामेंटल छे। ए जो तमने समझाई गयू हशे तो आजना लेक्चरमां जे डिस्कस करवाना छीए कि सिलेक्शन ऑफ इकोनॉमिकल वोल्टेज ऑफ ट्रांसमिशन। बराबर, तो आपणे ट्रांसमिशन लाइनना वोल्टेजनું सिलेक्शन करती वखते क्या क्या क्राइटेरिया छे जेनું ध्યાનમાં રાખવું જોઈએ। બરાબર, તો લાસ્ટ લેક્ચર જો તમે જોયો ના હોય તો એનું લિંક છે અહીંયા હું ડિસ્ક્રિપ્શનમાં અને આઈ બટન ઉપર મૂકી દઉં છું, તો તમે લાસ્ટનો લેક્ચર છે પહેલાં જોઈને આવો, પછી આ લેક્ચર જોશો તો તમને ઇઝીલી ખબર પડી જશે। ઓકે, સો વિથ ધીસ લેટ ગેટ ધીસ લેક્ચર સ્ટાર્ટેડ। ઓકે, તો ગયા વખતે આપણે જોયું હતું કે આપણા જે ટ્રાન્સમિશન લાઇનના વોલ્ટેજ છે, ट्रांसमिशन लाइन ना वोल्टेज, ओके, वोल्टेज ऑफ ट्रांसमिशन लाइन ए जेम आप इंक्रीज करता हता, एम आपड़ा कंडक्टर नु वॉल्यूम छे ए केवुं थतुं हतुं, कंडक्टर नु वॉल्यूम डिक्रीज थतुं हतुं। कंडक्टर नु वॉल्यूम डिक्रीज थाय छे एनो मतलब कंडक्टर मटीरियल छे ए आपणे ओछुं यूज करवुं पड़े छे। बराबर, एनो मतलब तमारा कंडक्टर नी कॉस्ट डिक्रीज थाय छे। सेम आपणे वोल्टेज इंक्रीज करता हता एम आपणी ट्रांसमिशन एफिशियंसी शू थती हती, तो कि ट्रांसमिशन एफिशियंसी इंक्रीज थती हती। बराबर, आपणी एफिशियंसी हमेशा केवी होवी जोईए, वधारे होवी जोईए। आइडियली तो आपणी एफिशियंसी 100% होवी जोईए। बराबर, पर ट्रांसमिशन लाइनना केसमां जेम बने एम वधारे आपणी ट्रांसमिशन एफिशियंसी होवी जोईए। त्रीजी वस्तु तो कि भाई परसेंटेज वोल्टेज ड्रॉप, परसेंटेज वोल्टेज ड्रॉप छे ए पण केवो थतो हतो, तो के रिड्यूस थतो हतो। बराबर, एनो मतलब जेम सेंडिंग एंड वोल्टेज आपणे आप्या होय तो रिसीविंग एंड वोल्टेज उपर पण एटलू बधुं जे डेविएशन ओर वी केन से बंने वच्चेनो डिफरन्स छे केवो हतो, ओछो हतो। शेना केसमां? जो आपणे ट्रांसमिशन लाइनना वोल्टेज हाई राखीए तो। बराबर, आ ત્રણ વસ્તુ આપણે ગયા લેક્ચરમાં ડિસ્કસ કરી હતી। બરાબર, હવે અહીંયા તમે ધ્યાનથી જોશો तो आ बदा एडवांटेजिस जो आप हाई वोल्टेज ट्रांसमिशन लाइन यूज करिए तो के आप ट्रांसमिशन वोल्टेज जो हाई हे तो आ बदा एडवांटेजिस। बराबर, आ बदी साची बात है। ओके, सो जो आप ट्रांसमिशन वोल्टेज हाई हो केस में अपना कंडक्टर वॉल्यूम डिक्रीज थाय मतलब शू थो आप कंडक्टर से के जैसे थीन कंडक्टर। ओके, अने जो थीन कंडक्टर थी जैसे तो एना लीधे शू थशे आपणी कॉस्ट छे ए डिक्रीज थाय। अने आ एकदम बराबरनी कंडीशन थई गई। आपणो हमेशा क्राइटेरिया होय के आपणी जे सिस्टम छे ए इकोनॉमिकल होय। बराबर छे, आ फर्स्ट क्राइटेरिया। नाउ आ ત્રણ એડવાન્ટેજીસ તો છે જ, બરાબર, વોલ્ટેજ હાઈ રાખવાના, પણ ઘણા બધા ડિસએડવાન્ટેજીસ પણ છે કે જેમ ટ્રાન્સમિશન લાઇનના વોલ્ટેજ આપણા વધારે હશે એમ આપણે ટ્રાન્સફોર્મર છે के पछी कोई सर्किट ब्रेकर होय के पछी ट्रांसमिशन टावर्स छे एमां आपणे इन्स्युलेटर्स यूज करता होय। ओके, आपणा ट्रांसमिशन लाइनना सपोर्ट्स होय एटले के टावर्सनी वात करीए। ओके, लाइटनिंग माटे प्रोटेक्शन माटे आपणे जे लाइटनिंग एरेस्टर लगाड़ता होय आ बधाना रेटिंग पण केवा हशे? हाई। ओके, કેમ કે જો આપણા સિસ્ટમના વોલ્ટેજ લો હોય તો આ બધા રેટિંગ છે એ લો વોલ્ટેજ રેટિંગને આપણે યુઝ કરી શકીએ, પણ જો હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન કરતા હોય તો આ બધાના પણ રેટિંગ કેવા થશે? હાઈ। એ કેસમાં આ બધા ઇક્વિપમેન્ટની કોસ્ટ પણ કેવી થશે? હાઈ। તો આ કેસ પાછો કેવો થશે? અનઇકોનોમિકલ। બરાબર છે, કોસ્ટ વધી જાય છે તો એક સાઈડ એડવાન્ટેજ થાય છે કે ભાઈ હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન કરીએ છીએ તો આપણે કંડક્ટરની કોસ્ટ ઘટે છે, એફિશિયન્સી ઇમ્પ્રુવ થાય છે, બરાબર, વોલ્ટેજ રેગ્યુલેશન ઇમ્પ્રુવ થાય છે, પણ જો હાઈ વોલ્ટેજ ટ્રાન્સમિશન કરીએ છીએ તો આપણા જે ઇક્વિપમેન્ટ આપણે યુઝ કરીએ છીએ ટ્રાન્સમિશન સિસ્ટમમાં એની કોસ્ટ ઇન્ક્રીઝ થાય છે। ઓકે, તો આ બંનેનું કમ્પેરિઝન કરવાનું છે, કમ્પેન્સેશન કરવાનું છે। ટ્રાન્સમિશન લાઇનના વોલ્ટેજ આપણે જેમ જેમ વધારીએ છીએ એમ અમુક લિમિટ સુધી એની કોસ્ટ છે એ વધે છે, આઈ મીન ઘટે છે, કોસ્ટ વધે છે નહીં, કોસ્ટ વધે છે શેની? તો કે ઇક્વિપમેન્ટની કોસ્ટ વધે છે, કંડક્ટરની કોસ્ટ ઘટે છે। હવે કંડક્ટરનું મટીરિયલ આપણે મેક્સિમમ યુઝ કરવાના હોય છે, બરાબર, ટ્રાન્સમિશન લાઇન તમારી જનરેટરથી લઈને છેક સુધી ડિસ્ટ્રીબ્યુશન લાઇન સુધી હોય છે, તો કેટલા બધા અમાઉન્ટમાં
તમારું બલ્ક અમાઉન્ટમાં કન્ડક્ટર યુઝ થતું હોય છે. તો જેમ કન્ડક્ટરની કોસ્ટ ઘટે એમ આપણો એડવાન્ટેજ છે, પણ જોડે જોડે જો આપણા ઇક્વિપમેન્ટની કોસ્ટ વધે એ ડિસએડવાન્ટેજ છે. તો આ બંને જો ગ્રાફ પ્લોટ કરીએ આપણે, આ બંનેનો જો ગ્રાફ પ્લોટ કરીએ અને એક્સ એક્સિસ ઉપર જો આપણા ટ્રાન્સમિશન વોલ્ટેજ પ્લોટ કરીએ અને વાય એક્સિસ ઉપર આપણે ઓવરઓલ કોસ્ટ લઈએ છીએ, બરાબર છે? વાય એક્સિસ ઉપર શું લઈએ છીએ? ઓવરઓલ કોસ્ટ લઈએ છીએ, જેમાં કન્ડક્ટરની કોસ્ટ પણ આવી જાય છે અને જેમાં આપણા ઇક્વિપમેન્ટ જે યુઝ કરવાના છીએ એની પણ કોસ્ટ આવી જાય છે. ઓકે, તો જેમ આપણે ટ્રાન્સમિશન લાઇન વોલ્ટેજ અહીંથી 0 થી ચાલુ કરીએ છીએ, જ્યારે 0 ટ્રાન્સમિશન લાઇન વોલ્ટેજ ક્યારેય હોતા નથી, બરાબર? તો 0 થી ચાલુ કરીએ, જેમ ટ્રાન્સમિશન લાઇન વોલ્ટેજ ઇન્ક્રીઝ કરશું એમ શરૂઆતમાં ઓવરઓલ કોસ્ટ કેમ ઓછી થશે, કેમ? કારણ કે આપણે કન્ડક્ટરની કોસ્ટ ઓછી થાય છે, બરાબર? પણ અમુક પોઈન્ટ સુધી, એ પછી શું થશે? જેમ તમે ટ્રાન્સમિશન લાઇન વોલ્ટેજ ઇન્ક્રીઝ કરશો એમ શું થાય છે? તમારા ઇક્વિપમેન્ટ જે યુઝ કરો છો એની કોસ્ટ તો વધતી જાય છે. ઓકે, તો એ તમારો ગ્રાફ કંઈક આવો થશે. ઓકે, આ કંઈક વી શેપનો ગ્રાફ થશે. તો એક ક્રિટિકલ પોઈન્ટ આવશે, એ ક્રિટિકલ પોઈન્ટ લેટ સે આ પી છે, એ ક્રિટિકલ પોઈન્ટ છે. આ પછી જો તમે ટ્રાન્સમિશન લાઇનના વોલ્ટેજ ઇન્ક્રીઝ કરો છો તો તમારી ઓવરઓલ કોસ્ટ છે એ કેવી થાય છે? વધારે. ઓકે, તો આ થઈ ગયો તમારો ગ્રાફ ઓફ ટોટલ કોસ્ટ ઓફ લાઇન, ઓર વી કેન સે ઓફ ટ્રાન્સમિશન લાઇન એન્ડ ટ્રાન્સમિશન વોલ્ટેજ. તો અહીંયા જેમ ગ્રાફમાં દેખાય છે કે જો આપણે ટ્રાન્સમિશન વોલ્ટેજ ઓછા છે, અહીંયા જુઓ તમે 0 થી લઈને અહીંયા સુધી આપણે ટ્રાન્સમિશન લાઇન વોલ્ટેજ કેવા છે? ઓછા છે. એનો મતલબ તમારો ટ્રાન્સમિશન લાઇનના સપોર્ટ હોય કે પછી ઇન્સ્યુલેટર હોય, સર્કિટ બ્રેકર હોય, ટ્રાન્સફોર્મર હોય, લાઇટનિંગ અરેસ્ટર હોય, એની કોસ્ટ કેવી છે? લો. કેમ? કારણ કે આપણા સિસ્ટમના વોલ્ટેજ લો છે, એટલે આ બધી કોસ્ટ કેવી હશે? ઓછી હશે. બટ એ ટાઈમે તમારા કન્ડક્ટરની કોસ્ટ કેવી હશે? વધારે. કેમ? કારણ કે કન્ડક્ટરનો વોલ્યુમ વધારે હશે, ડાયામીટર વધારે હશે, કન્ડક્ટર મટીરિયલ વધારે યુઝ થશે લો વોલ્ટેજ ઉપર, બરાબર છે? તો તમારી ઓવરઓલ કોસ્ટ છે એ કેવી હશે? વધારે હશે. જો તમને દેખાય છે ઓવરઓલ કોસ્ટ વધારે છે, બરાબર છે? સેમ તેમ તમે ટ્રાન્સમિશન લાઇનના વોલ્ટેજ ઇન્ક્રીઝ કરો છો તો શું થાય છે? આ બધા ઇક્વિપમેન્ટની કોસ્ટ વધે છે અને કન્ડક્ટરની કોસ્ટ ઘટે છે. તો એક પોઈન્ટ એવો આવે છે જ્યારે તમારા ઇક્વિપમેન્ટની કોસ્ટ પણ એવરેજ હશે અને કન્ડક્ટરની કોસ્ટ પણ એવરેજ હશે, એ પોઈન્ટ એટલે કે આપણો પોઈન્ટ પી. ઓકે, તો જ્યારે તમારા ટ્રાન્સમિશન લાઇન વોલ્ટેજ આ ઓ ક્યુ જેટલા હશે, બરાબર, આ ઓ અને ક્યુ જેટલા હશે, ત્યારે તમારી ટોટલ ટ્રાન્સમિશન કોસ્ટ કેટલી હશે? મિનિમમ, બરાબર? આ પી પોઈન્ટની વાત કરીએ તો અહીંયા તમારી ટ્રાન્સમિશન લોસ્ટ કેવી કોસ્ટ કેવી છે? મિનિમમ. બાકી બધા પોઈન્ટ માટે જુઓ, અહીંયા મેક્સિમમ છે, અહીંયા જોઈએ તો કંઈક સમ વોટ વેલ્યુ બને છે જે આના કરતાં વધારે છે. તો ટ્રાન્સમિશન કોસ્ટ છે એ ઓક્યુ જેટલા વોલ્ટેજ એ કેટલી હશે? મિનિમમ હશે. ઓકે, લેટ સે અહીંયા છે એક્સ, ઓ એક્સ છે એટલે ટ્રાન્સમિશન કોસ્ટ હશે. ઓકે, તો આ થઈ ગયા તમારા ઇકોનોમિકલ વોલ્ટેજ ફોર ટ્રાન્સમિશન. પણ એક્ચ્યુઅલ પાવર સિસ્ટમમાં જોઈએ તો આ મેથડ છે અત્યારે યુઝ થતી નથી. સો વી હેવ ટુ યુઝ સમ બેઝિક થમ્બ રૂલ ફોર ધ રિફરિંગ ઓફ રિસર્ચ હેન્ડબુક. તો એક ફોર્મ્યુલા છે જે તમને હું અત્યારે બતાવું છું. એ ફોર્મ્યુલામાં જો આપણે વેલ્યુઝ પુટ કરીએ તો આપણે ટ્રાન્સમિશન લાઇન વોલ્ટેજ છે એને કેલ્ક્યુલેટ કરી શકીએ અને એ વેલ્યુ કેવી હશે? ઇકોનોમિકલ, એટલે એને શું કહેવાય? ઇકોનોમિકલ ટ્રાન્સમિશન વોલ્ટેજ, બરાબર છે? શું છે ફોર્મ્યુલા? તે ફોર્મ્યુલા કંઈક આવી છે. સૌથી પહેલાં હું લખી નાખું, એ છે 5.5 મલ્ટીપ્લાય બાય 0.62 ટાઈમ્સ એલ પ્લસ ક્યુ ડિવાઇડેડ બાય 150, અને આનો યુનિટ હશે કિલો વોલ્ટ. આઈ હોપ તમને દેખાય છે, બરાબર? અહીંયા એલ શું છે? એલ છે તમારા લેન્થ ઓફ ટ્રાન્સમિશન લાઇન, કે ભાઈ ટ્રાન્સમિશન લાઇનની લેન્થ કેટલી છે. ક્યુ શું છે? ક્યુ શું છે? ટોટલ તમારો મેક્સિમમ કેવી એ. ઓકે, ટોટલ મેક્સ કેવી એ રેટિંગ. ઓકે, તો આ બંનેની જો વેલ્યુ તમને ખબર હોય તો તમે આ એક્સપ્રેશનમાં પુટ કરો તો તમને મળી જશે તમારું ઇકોનોમિકલ ટ્રાન્સમિશન વોલ્ટેજ, બરાબર છે? ઇકોનોમિકલ એટલે કે આ પોઈન્ટ પી ઉપર કેટલી કોસ્ટ છે અને એ વખતે કેટલા વોલ્ટેજ છે એ તમને મળી જશે, બરાબર? તો લેટ્સ એક એક્ઝામ્પલ લઈએ આપણે, કે આપણી લેન્થ છે એ કંઈક છે 50 કિલોમીટર ટ્રાન્સમિશન લાઇનની, બરાબર છે? એ આપણને ખબર છે. અને મારા કેવીએ રેટિંગ છે એ કંઈક 600 કેવીએ છે. ઓકે,
આ માટે મારે વેલ્યુ ફાઇન્ડ કરવી છે. તો આ ઇક્વેશનમાં L ની કિંમત 50 મૂકો અને Q ની કિંમત 600 મૂકો એટલે તમને મળશે સમવેર અરાઉન્ડ 32.5 kV, અને ઇક્વિવેલન્ટ કરીએ તો આપણને મળશે 33 kV. તો આપણે ટ્રાન્સમિશન લાઇનના વોલ્ટેજ કેટલા હોવા જોઈએ? 33 kV હોવા જોઈએ. તો 33 kV કરતાં ઓછા હોય તો આપણા કંડક્ટરની કોસ્ટ વધે, અને 33 kV કરતાં વધારે રાખશું તો આપણા આ બધા ઇક્વિપમેન્ટની કોસ્ટ વધે. એટલે આ 33 kV એવો પોઈન્ટ છે કે જ્યારે આપણે ટ્રાન્સમિશન લાઇનના વોલ્ટેજ કેવા હશે? તો કે ઇકોનોમિકલ હશે. ઓકે, તો આઈ હોપ તમને આઈડિયા આવી ગયો છે કે સિલેક્શન ટ્રાન્સમિશન લાઇનના વોલ્ટેજનું કેવી રીતે થતું હોય છે. બેઝિકલી આપણે વાત કરીએ તો જો તમારા ટ્રાન્સમિશન લાઇનની લેન્થ ઇન્ક્રીઝ થાય, એમ તમારા ટ્રાન્સમિશન લાઇનના વોલ્ટેજ ઇન્ક્રીઝ થશે. કેમ? કારણ કે આ ઇક્વેશનમાં જોશો તો તમારા ટ્રાન્સમિશન લાઇનના વોલ્ટેજ એ ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ છે સ્ક્વેર રૂટ ઓફ લેન્થ. બરાબર, અહીંયા તમને દેખાય છે સ્ક્વેર રૂટ ઓફ 0.62L. તો તમારા વોલ્ટેજ છે ડાયરેક્ટલી પ્રપોર્શનલ ટુ લેન્થ છે. તો લેટ સે તમારું 15 થી 30 કિલોમીટરની લાઇન હશે તો ટ્રાન્સમિશન લાઇન વોલ્ટેજ હશે 11 kV હશે. જો 30 કિલોમીટરથી 60 kVની લાઇન હશે તો 33 kV હશે. જો 60 થી 100 કિલોમીટરની લાઇન હશે તો તમારા ટ્રાન્સમિશન વોલ્ટેજ 66 હશે. એમ વધતા વધતા જ્યારે ટ્રાન્સમિશન લાઇન તમારી લોંગ ટ્રાન્સમિશન લાઇન હશે, હું યુઝ કરું છું વર્ડ લોંગ ટ્રાન્સમિશન લાઇન, જે આપણે ડિસ્કસ કરવાના છીએ આવતા ચેપ્ટરમાં. બરાબર છે, અત્યારે યાદ રાખજો. જો ટ્રાન્સમિશન લાઇનની લેન્થ આટલી હશે તો તમારા ટ્રાન્સમિશન વોલ્ટેજ આટલા હશે. સેમ 200 થી 300 કિલોમીટરની ટ્રાન્સમિશન લાઇન હોય તો કેટલા થશે? 220 kV. બરાબર, આ યાદ રાખવાનું નથી બટ તમને આઈડિયા આવી જશે. તો જેમ તમારા ટ્રાન્સમિશન વોલ્ટેજ હાઈ, એમ તમારી ટ્રાન્સમિશન લાઇનની લેન્થ પણ હાઈ હશે. કેમ? બંને એકબીજાના ડાયરેક્ટલી પ્રોપોર્શનલમાં છે. ઓકે, સો આઈ હોપ તમને આઈડિયા આવી ગયો છે કે તમારા ટ્રાન્સમિશન લાઇનના વોલ્ટેજ ખાલી વોલ્ટેજ નહીં પણ ઇકોનોમિકલ વોલ્ટેજનો સિલેક્શનનો ક્રાઇટેરિયા શું રહેશે. ઓકે, ક્રાઇટેરિયા એક તો રહેશે તમારા કંડક્ટરની સાઇઝ, અને બીજું રહેશે તમારા ઇક્વિપમેન્ટ. એ બંનેને કમ્પેન્સેશન કરવું પડશે આ પોઈન્ટ પી ફાઇન્ડ કરવા માટે. ઓકે, સો જો તમને ખબર ના પડી હોય તો લેટ સે આ ત્રણ જે વસ્તુ છે વધારે ઇમ્પોર્ટન્ટ છે, તો ગયો લેક્ચર છે એ પહેલાં રિફર કરીને જ આ વિડીયો લેક્ચર છે એ જોજો, તો તમને વધુ આઈડિયા આવશે. ઓકે, આ રિલેટેડ કોઈ ક્વેરીઝ હોય કમેન્ટ સેક્શનમાં લખી શકો છો અને મને ડાયરેક્ટલી પણ કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, સો અગેઇન, તમને જો ચેનલ છે એ રિલેવન્ટ લાગતી હોય તો તમે સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને થમ્સ અપ આપીને લાઇક બટન દબાવો. ઓકે, થેન્ક યુ સો મચ. આવતા વખતે મળશું ત્યારે અમુક બીજા જે ક્રાઇટેરિયા છે ટ્રાન્સમિશન રિલેટેડ એને ડિસ્કસ કરશું. થેન્ક યુ સો મચ. સી યુ ગાઈઝ નેક્સ્ટ ટાઈમ.